હતી નદી જાય ને નદી નદી કાંઠે બંને બેઠા હતા ગધેડો કહે ઊંટ મામા ચાલો ને આપણે શેરડી ખાવા જઈએ ગધેડાને શું થયું શેરડી ખાવાનું મન થયું તો શેરડી કાંઠે કે હાલો ને ઊંટ મામા આપણે શેરડી ખાવા જઈએ મીઠી મીઠી શેરડી ખાવ નદીમાં મારેથી ચલાય ને કોણે કીધું ગધેડાએ મારેથી નદીમાં ચલાય નહીં કે તો હું નદીમાં ડૂબી જાઉં ઊંટ કહે તું એક કામ કર મારી પીઠ પાછળ બેસી જશે ઊંટ તો નદીમાં ડૂબે નહીં ને સારું પછી ઊંટભાઈની પીઠ ઉપર બેસી ગયા ગધેડાભાઈ અને નદીમાં બંને ચાલવા લાગ્યા ખૂબ ઊંચા છો નદીમાં તમે નો ડૂબો આપણે બંને ધરાઈને શેરડી બંને નદીની સામે કાંઠે પહોંચી ગયા મીઠી મીઠી શેરડી તો ખાવા લાગ્યા બે શેરડી ગળી હોય ને ગધેડો શું બોલ્યો એ મામા કેવી મસ્તીની આ રાત છે અજવાળી કે રાત્રે ગયા તા ને કેવી મસ્તીની રાત છે તો મને તો ગીત ગાવાનું મન થાય છે ગીત ગાવાનું મન થાય છે ઊંટ કહે ગાંડા કે ગીત નો ગવાય તું ગીત ગાઈશ ને તો પેલા શેરડીનો રખેવાળ છે ને ઈ આવીને આપણને બેને પકડશે તો કે ના ના હવે નહીં રેવાય કે ગધેડા ભાઈ તો મોચી ગધેડાથી રેવાયું નહીં તો ગીત ગાવા લાગ્યા અને ગીત સાંભળતા છે પેલા વાડીના રખેવાળ હતા ઈ જાગી ગયા હાથમાં ડંડો લઈને દોડ્યા ગધેડો તો કૂદી નાસી ગયો પણ હું ત્યાં હલવાઈ ગઈ વાડીમાં કઈ નીકળી ગયું ઓલા વાડીના રખેવાળે તો ખૂબ દંડા માર્યા કોને ઊંટને અને ઊંટ લંગડાતું સામે પેલા ગધેડાને મળ્યો ગધેડો કહે મજા પડી તો ગીત ગાવાની બહુ મજા પડી તો ઊંટે શું કર્યું એક મનમાં વિચાર કર્યો કે ગધેડાએ મને માર ખવડાવ્યો ને હવે હું એને સીધો કરીશ હું એને સીધો ચાલ બાણા રાત ઘણી વીતી ગઈ છે મારી પીઠ ઉપર બેસી જા હવે આપણે ઘેર જઈએ તો નદીમાં થઈને જવાનું હતું ને ગધેડાભાઈ તો ઊંટભાઈની પીઠ પાછળ બેસી ગયા નદીની વચ્ચોવચ પહોંચ્યા ને ઊંટભાઈ કે મને હવે પાણીમાં નાવાનું મન થયું છે હું તો નાવું છું કે ગધેડાભાઈ કે ના તમે નાતા નહીં તમે નાશો ને તો હું ડૂબાઈ જઈશ પાણીમાં હું તો માને નહીં કે હું તો પાણીમાં નાઈ શકતે નદીમાં બેસી ગયું